કાલોલના મેદાપુર ગ્રુપ પંચાયતના અલિન્દ્રા ગામ નજીકમાં કાયમી વસવાટ કરતા ભરવાડ પરિવારના કેટલાક ઘરોમાં પંચાયત દ્વારા અલાયદો બોર ફાળવી આપવામાં આવ્યો છે, પરંતુ પાછલા 3 માસથી આ બોરની મોટર બળી જતા આ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉઠવા પામી છે। વધુમાં સાંભળીએ શું કહી રહ્યા છે અસરગ્રસ્ત પરિવારની મહિલાઓ। कोदाड़े सभ्यों के सरपंच कोदाड़ जोवा आता नहीं। खरी बात, रात दाड़ो वोट लेवाना हो तो हवारम 6 वाजा ना जाए, राते 12 वाजे आवे 1 वाजे आवे उठाड़े से वोट आलजो तो पानी नु तो कोदाड़ जोवा आता नहीं। सरपंच ने तो अमे ओळखता नहीं कि अमे भरवाड जोड़े तो अमे रहीए छीए। अमे भरवाड वासी छीए, अमे जावी छीए अणिलगढ़ गाममां, पण अમને કોઈ પાણી કાઢી આલતું નથી। અમારા માલઢોર તરસ્યા મરે છે, વોટ લેવા હોય તો હરી કાઢે છે અને અમારું કોઈ નિકાલ કરતું નથી, કોઈ અમારું સાંભળતું નથી। અમારા માણસો જઈને પાછા આવે છે। 5 દાડાથી મોટર કાઢીને મેલી છે, 3 મહિનાથી પાણી આવતું નથી અમારે।